અને હવે વાત કરીએ રાહુલની નાગરિકતા પર ઉભા થયેલા સવાલોની. ફરી એકવાર રાહુલ ગાંધીની નાગરિકતાને લઈને રાજકારણ ગરમાયું છે અને આ વખતે તો ખુદ ગૃહમંત્રાલયે રાહુલ ગાંધીને નોટિસ પાઠવી ખુલાસો આપવા જણાવ્યું છે. ભાજપના નેતા સુબ્રમણ્યમ સ્વામીએ ગૃહમંત્રાલયને એક પત્ર લખ્યો જેમાં તેમણે લખ્યું કે રાહુલ ગાંધીએ એક કંપનીના દસ્તાવેજોમાં પોતાની નાગરિકતા બ્રિટિશ બતાવી છે, જેને પગલે ગૃહમંત્રાલયે રાહુલ ગાંધીને નોટિસ ફટકારી છે અને 15 દિવસની અંદર જવાબ આપવા જણાવ્યું છે. રાહુલ ગાંધીની નાગરિકતા મામલે ડિરેક્ટર બીસી જોશીએ નોટિસમાં રાહુલ ગાંધીને કહ્યું છે કે મંત્રાલયને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી પાસેથી ફરિયાદ મળી છે કે તમે યુકેમાં રજિસ્ટર્ડ બેકઓપ્સ લિમિટેડ નામની કંપનીના ડિરેક્ટર છો અને સચિવ પદે છો. ફરિયાદમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કંપનીના 10 ઓક્ટોબર 2005 થી 31 ઓક્ટોબર 2006 સુધી વાર્ષિક રિટર્નમાં તમારી નાગરિકતા બ્રિટિશ છે, જન્મતિથિ 19 જૂન 1970 છે, તો આ મામલે આપ 15 દિવસમાં આપનો જવાબ રજૂ કરો. રાહુલની નાગરિકતા પર સવાલ ઉઠી રહ્યા છે. ગૃહમંત્રાલયે રાહુલ ગાંધીને નોટિસ આપી છે અને 15 દિવસમાં આ અંગે સ્પષ્ટતા કરવા પણ આદેશ આપ્યો છે. 15 દિવસમાં જવાબ આપવો પડશે. બ્રિટિશ નાગરિકતા હોવાને લઈને જે રીતે સુબ્રમણ્યમ સ્વામીએ ગૃહમંત્રાલયને પત્ર લખી જણાવ્યું છે કે બ્રિટિશમાં તેઓની કંપની છે જેની અંદર તેઓની નાગરિકતા પર સવાલ ઉઠે તે પ્રકારના દાવા પણ થઈ રહ્યા છે. મંત્રાલયે રાજ્યસભામાં સાંસદ સુબ્રમણ્યમ સ્વામીને પત્ર મળ્યો છે જેમાં તેમણે દાવો કર્યો છે કે આપ બ્રિટિશ કંપની બેકઓપ્સ લિમિટેડમાં ડાયરેક્ટર અને સેક્રેટરીનું પદ ધરાવો છો. કંપનીમાં રજૂ કરેલા એક દસ્તાવેજમાં આપે આપની નાગરિકતા બ્રિટિશ બતાવી છે. ગૃહ મંત્રાલય આપની વિનંતી કરે છે કે આપ આ અંગે 15 દિવસમાં આપનો જવાબ રજૂ કરો. તો આજ સમગ્ર વિવાદ મુદ્દે ન્યૂઝ 18ની ટીમે ખુદ સુબ્રમણ્યમ સ્વામી સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી. તેમાં તેમણે શું કહ્યું આવો સાંભળીએ. मेरे साथ बीजेपी के वरिष्ठ नेता सुब्रमण्यम स्वामी जी हैं. सर, एक बार फिर राहुल गांधी के नागरिकता पर सवाल खड़ा हो गया है और यह सवाल आपकी शिकायत पर खड़ा हुआ है. गृह मंत्रालय ने उनको नोटिस भेजा है, 15 दिन में जवाब मांगा है कि अपना नागरिकता को क्लियर करें. पहली कब रेज हुआ मैं नहीं जानता. एक ही बार मैंने तो जो हमारे लोकसभा के सभा अध्यक्षा हैं सुमित्रा महाजन, उसको दिया था. उन्होंने एथिक्स कमेटी को भेज दिया था. उसका अध्यक्ष थे अडवाणी, उन्होंने उस पर कोई कार्रवाई नहीं की. और अब जब चुनाव डिक्लेयर होने के बाद कई लोग आए थे अमेठी से और मुझसे डॉक्यूमेंट्स ले गए थे और वहाँ इंडिपेंडेंट कैंडिडेट ने फाइल किया था और रिटर्निंग ऑफिसर ने कहा कि इसका तो मैं फैसला नहीं कर सकता कि वो नागरिक हैं नहीं हैं, ये तो होम मिनिस्ट्री को कहना पड़ेगा. तो फिर मैंने होम मिनिस्ट्री को एक रिमाइंडर भेजा कि मैंने आपको सारे डॉक्यूमेंट्स भेजे थे, आपने अपनी इंक्वायरी पूरा कर दी कि नहीं. तो आज सुबह मुझे बताया गया कि हाँ, हमने उसको नोटिस भेजा है, उसके जवाब लेना ही पड़ेगा और लेकिन आपकी सारी पॉइंट्स प्राइमा फेसी करेक्ट हैं. सर, देखा जाए तो आपने जो शिकायत किया उसमें बताया कि राहुल गांधी ब्रिटिश नागरिक हैं, तो किस आधार पर आपने? वो खुद ने स्वीकार किया, खुद ने ऐलान किया है, अपने दस्तखत के नीचे लिखा है सिटीजनशिप, जो फॉर्म भरी थी उन्होंने ब्रिटिश सरकार की फॉर्म, जिसको हमारे देश में हम रजिस्ट्रार ऑफ कंपनीज कहते हैं, वहाँ उसको कंपनी हाउस कहते हैं. वो एक कंपनी स्टार्ट कर रहे थे, उसका नाम है बैकऑप्स, उसका वो मैनेजिंग डायरेक्टर थे. उस कंपनी का उन्होंने जो फॉर्म भरने में उन्होंने लिखा था कि नाम क्या है, एड्रेस क्या है और तुम्हारी सिटीजनशिप क्या है और दस्तखत, तो दस्तखत किया है और सिटीजनशिप में कहा ब्रिटिश, तो उसको सफाई देना पड़ेगा. सर, देखा जाए तो राहुल गांधी 2 जगह से लोकसभा चुनाव लड़ रहे हैं, तो ऐसे में तो उनके जो नामांकन है दोनों अवैध हैं, उसको दोनों को कभी भी रद्द किया जा सकता है. सुप्रीम कोर्ट ने लगभग 20 साल पहले एक जजमेंट दी है कि उसका नाम भी वो स्वामी वेल वर्सेस द तमिलनाडु, गवर्नमेंट ऑफ तमिलनाडु, ऐसा कुछ है. उसमें उन्होंने कहा कि जब भी फ्रॉड होती है या अवैध होती है, यानी वो कभी भी पता लगे, उसको उसी समय उस इलेक्शन को रद्द कर सकते हैं. सर, अब गृह मंत्रालय से क्या उम्मीद कर रहे हैं आप? नहीं, गृह मंत्रालय ने नोटिस भेज दिया, अब तो तुम लोगों को उम्मीद करना चाहिए कि राहुल गांधी जवाब देंगे. बहुत बहुत धन्यवाद सर. हाँ, कैमरा पर्सन वैभव के साथ राजीव तिवारी, न्यूज 18 दिल्ली.
તો કેન્દ્રીય મંત્રી મુખ્તાર અબ્બાસ નકવીએ જણાવ્યું, ભારતમાં વોટિંગ કરવા માટે ભારતીય નાગરિકતા હોવી જરૂરી છે. રાહુલ ગાંધી અને કોંગ્રેસે તેનો ખુલાસો આપવો પડશે. કે આપ કેવલ મતદાતા ભી હોના ચાહતે હૈ તો આપકી ભારત કી નાગરિકતા જરૂરી હૈ, વો શરત સબસે પહેલી હૈ. અગર આપકી ભારત કી નાગરિકતા હી નહીં હૈ ઓર આપ પાર્ટી કી કિસી પાર્ટી કે પ્રેસિડેન્ટ બને હુએ તો યે અપને આપ મેં કઈ તરહ કે સવાલ ખડે કરતા હૈ ઓર ઇસકા સવાલ કા જવાબ દેના હી પડેગા રાહુલ ગાંધીજી કો ઓર કોંગ્રેસ કો. રાહુલ ગાંધીને મોકલવામાં આવેલી નોટિસને લઈ કોંગ્રેસ પ્રવક્તા રણદીપ સુરજેવાલાએ જણાવ્યું કે સમગ્ર દુનિયા જાણે છે કે રાહુલ ગાંધી જન્મજાત ભારતીય નાગરિક છે. મોદીજી પાસે બેરોજગારી, ખેડૂતોની બેહાલી અને કાળા નાણાંને લઈ કોઈ જવાબ નથી, તેથી જ તેઓ લોકોનું આ બાબતોથી ધ્યાન ભટકાવવા આ પ્રકારની સરકારી નોટિસ મોકલી રહ્યા છે. મોદીજી ઓર ભારતીય જનતા પાર્ટી કી ચુનાવી કિશ્તી અબ ડૂબ ચૂકી હૈ ઓર ડૂબી હુઈ ચુનાવી કિશ્તી મેં ચાર ચરણો કે ચુનાવ મેં હાર સામને દેખ કર અબ મોદીજી ઓર મોદી સરકાર ઓર ભાજપા રાજનીતિક સંતુલન ખો બેઠી હૈ. ઇસી પ્રકાર ઇસ પ્રકાર કે ફર્જીવાડે ઓર ઝૂઠ કે બવંડર અબ વો આય દિન રચને કી કોશિશ કરતે હૈ તાકી દેશ કા ધ્યાન બેરોજગારી, કિસાનોં કી પીડા, વ્યાપારીઓ કી વ્યાપાર કો લૂટને ઓર દેશ કી ડૂબી હુઈ અર્થવ્યવસ્થા સે ભટકા સકે. તો આવો એ પણ જાણી લઈએ કે રાહુલ ગાંધીની નાગરિકતા મુદ્દે વકીલો શું માને છે. રાય જો ડોક્યુમેન્ટ રાહુલ ગાંધીને સાઈન કિયે જો ઇંગ્લેન્ડ મેં ડાલે હૈ ઉસમે ઇન્હોને અપને આપકો ડિક્લેર કિયા અધર દેન ઇન્ડિયન નાગરિક. અગર યે બહાર કે સિટીઝન હૈ, ઇન્ડિયા કે સિટીઝન નહીં, તો યે ઇશ્યુ ઇનકો ડિસાઈડ કરાના ચાહિયે. કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે સામાન્ય પ્રક્રિયા ગણાવી છે અને સાથે તેમણે શું કહ્યું છે તે પણ આપને સંભળાવીએ. કોઈ ભી મેમ્બર ઓફ પાર્લામેન્ટ યદિ પાર્લામેન્ટ મેં કોઈ ક્વેશ્ચન પૂછતા હૈ તો ઉસકા જવાબ દેના અનિવાર્ય હોતા હૈ. યદિ કોઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ કિસી ભી મિનિસ્ટ્રી કો કોઈ પત્ર લિખતા હૈ તો ઉસ પત્ર પર જો ભી આવશ્યક હોતા હૈ વો કાર્રવાઈ હર મિનિસ્ટ્રી કરતી હી કરતી હૈ. ઉસકો ઇસી રૂપ મેં લિયા જાના ચાહિયે. अब वो बहुत बड़ी कोई बड़ी घटना हो गई है. टाइमिंग के लिहाज से अभी कोई सेशन भी नहीं चल रहा है और चुनाव का वक्त है, बीच चुनाव में नोटिस दिया है. ये कर रहा है, ये क्वेश्चन पार्लियामेंट में नहीं पूछा गया था बल्कि मेंबर ऑफ पार्लियामेंट ने यह कंप्लेंट कई बार दी थी तो वही उसमें प्रोसेस हुई होगी.